હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ગુજરાત એક્ઝામ ઇન 10. માયસેલ્ફ હિરેન આહિર. છેલ્લા 2 વર્ષથી હું જીપીએસસી અંદર હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર એન્ડ ક્વોલિટી છે તે ભણાવી રહ્યો છું. અનએકેડમીના પ્લેટફોર્મ પર મિત્રો આપને જોવા મળે છે ડેલી લાઈવ ક્લાસીસ, લાઈવ ટેસ્ટ એન્ડ ક્વિઝ, સ્ટ્રક્ચર્ડ કોર્સ એન્ડ અનલિમિટેડ એસેસ. કે એક વખત સબસ્ક્રિપ્શન લીધા બાદ મિત્રો જેટલા પણ ટાઈમનું સબસ્ક્રિપ્શન લીધું એટલા ટાઈમ માટે આપણે લેક્ચર લાઈવ અથવા રેકોર્ડેડ આપણા ટાઈમે જોઈ શકીએ છીએ. લાઈવ ટેસ્ટ એન્ડ ક્વિઝ દ્વારા ખ્યાલ આવે છે વર્તમાનમાં જીપીએસસીની એક્ઝામની પેટર્ન કઈ છે, કઈ રીતે એક્ઝામની અંદર સવાલ પૂછાઈ રહ્યા છે. ડેલી લાઈવ ક્લાસીસ દ્વારા આપણે જે આપણા ડાઉટ છે તે આપણે સોલ્વ કરી શકીએ છીએ. સ્ટ્રક્ચર્ડ કોર્સ છે કે એની અંદર એક સિલેબસ પ્રમાણે કોર્સ છે તે ચાલે છે. અનએકેડમીના પ્લેટફોર્મ પર મિત્રો આપણે અહીંયા 1, 3, 6, 12 અને 24 મહિનાનું સબસ્ક્રિપ્શન પ્લાન છે તે અવેલેબલ છે. ઓછામાં ઓછા મિત્ર 24 મહિનાનું સબસ્ક્રિપ્શન લેવું 24 મહિનાના 8,400 રૂપિયા છે. પરંતુ એ ભૂલ્યા વગર તમે મારો કોડ HTN જો યુઝ કરશો તો 8,400 ની જગ્યાએ ફક્ત તમારે 7,560 રૂપિયા ચૂકવવાના રહેશે. ઓકે, આપણે વાત કરતા હતા મિત્રો MCQ ઉપર. મૈત્રક વંશના જે MCQ છે તેના વિશે આપણે મૈત્રક વંશના કઈ રીતે સવાલ પૂછાઈ શકે છે, સવાલ પૂછે તો કઈ રીતે આપણે ધ્યાનમાં રાખવાની બાબતો છે તેને લઈને આપણે MCQ છે તે ડિસ્કસ કરતા કરીએ છીએ. ઓકે, 2 લેક્ચર આપણે ઓલરેડી મૂકી ચૂક્યા છે. આ આપણો 3જો લેક્ચર છે અને મૈત્રક વંશના MCQ વિશેનો લાસ્ટ લેક્ચર છે. લાગશે એવું કે હજી MCQ બનાવવાની જરૂર છે તો આપણે વધારે MCQ પણ મૂકશું. નીચેના વિધાનોમાંથી કયા વિધાનો છે તે સાચા નથી? પટાર્ક શૈવ ધર્મને અનુસરતા હતા. ધ્રુવસેન પ્રથમ વૈષ્ણવ સંપ્રદાયને અનુસરતા હતા. ધરભટ્ટ સૂર્યના ઉપાસક હતા કે ધરસેન શૈવ સંપ્રદાયના ઉપાસક હતા. ઓકે, અહીંયા જે તમારે જે કહેવાનું છે કે નીચેનામાંથી કયા વિધાન, ઓકે, અહીંયા જે ઓપ્શન છે તે આ સાચા છે આવે. શું આવે? સાચા છે. ઓકે, એટલે અહીંયા જે તમારે ઓપ્શન છે તે નીચેનામાંથી કયા ઓપ્શન છે તે સાચા છે તે તમારે જણાવવાનું છે. ઓકે, 4 ઓપ્શન છે. પટાર્ક શૈવ ધર્મને અનુસરતા હતા. ધ્રુવસેન પ્રથમ વૈષ્ણવ સંપ્રદાયને અનુસરતા હતા. ધરભટ્ટ સૂર્યનો ઉપાસક હતા અને ધરસેન શૈવ ધર્મના ઉપાસક હતા. ઓકે, આના વિશે આપણે ડિસ્કશન પણ કરી ચૂક્યા છીએ. બધા સવાલ ઉપર આપણે એક એક વખત છે તે ડિસ્કશન કરી ચૂક્યા છે. તમે 30 સેકન્ડની અંદર મગજની અંદર આન્સર વિચારી લો કે આન્સર આવશે 1 and 2, 1, 2, 3, 1, 3 and 1, 2, 3, 4. ઓકે, આના વિશે છે તે મનની અંદર એક વખત ફટાફટ છે આન્સર વિચારી લો 30 સેકન્ડની અંદર. ત્યારબાદ છે તે આપણે ડિસ્કસ કરીએ આ સવાલ ઉપર. ફટાફટ, તમારી પાસે 10 સેકન્ડ બાકી રહી છે. ઓકે, જવાબ આવશે આનો ડી, 1, 2, 3, 4. ઓકે, પટાર્ક હતા એ શૈવ ધર્મના ઉપાસક હતા. અને પહેલા જ હું વાત કરી ગયો તો નામની અંદર જ છે સર્વ પટાર્ક. સર્વ એટલે કે શિવ અને પટાર્ક એટલે કે સ્વામી, કે શિવ જેના સ્વામી છે તે. ઓકે, અને લકુલિશ પશુપતિનાથ સંપ્રદાય છે તેના લકુલિશ પશુપતિનાથ જે છે તેના પટ શિષ્ય હતા મિત્રના જે વંશજો હતા મૈત્રક. ઓકે, અને આપણું જે સોમનાથનું મંદિર છે લકુલિશ પશુપતિનાથ સંપ્રદાયનું છે. ઓકે, એટલે ત્યાંથી પણ આપણે ખ્યાલ આવે છે કે આ લોકો શૈવ ધર્મ હતા તે ફોલો કરતા હતા. ઓકે, આગળ બીજી વાત કરીએ. ધ્રુવસેન પ્રથમ હતો તે વૈષ્ણવ સંપ્રદાયને અનુસરતો હતો. જે પણ વસ્તુ છે તે અહીંયા કહેવામાં આવેલી છે કે વૈષ્ણવ સંપ્રદાયને ફોલો કરતો હતો, એ વસ્તુ છે તે સાચું છે. ધ્રુવસેન પ્રથમની પત્ની હતી ચંદ્રલેખા, જે છે તે જૈન ધર્મ ફોલો કરતી હતી. કયો ધર્મ આવશે? જૈન ધર્મ છે તે ફોલો કરે છે. અને આમના સમયમાં જૈન ધર્મની બીજી સંગીની ભરાય છે, એટલે કે બીજી સભા છે તે ભરાય છે. બીજી સંગીની કે બીજી સભા છે તે પણ અહીંયા છે તે ભરાય છે. ચંદ્રલેખા, અને ચંદ્રલેખા સૌથી વધુ શ્રમ, એટલે કે જે આખું પ્લાનિંગ હતું એ ચંદ્રલેખાનું હતું. કયા રાજાના સમયમાં ભરાય તો ધ્રુવસેન પ્રથમ આવશે. રાજા પૂછાય તો ધ્રુવસેન પ્રથમ. કોણે સૌથી વધુ શ્રમ ખેડેલો? કારણ કે આ સવાલ બે રીતે પૂછાઈ શકે અને એક વખત તો એક રીતે પૂછાઈ ગયો છે કે સૌથી વધુ શ્રમ કોને ખેડેલો? તો ચંદ્રલેખાએ. સૌથી, અને કોના સમયમાં? તો ધ્રુવસેન પ્રથમના સમયની અંદર. ધરભટ્ટ સૂર્યના ઉપાસક હતા. આ ઓપ્શન પણ સાચો છે, કારણ કે એને પરમ ઉપાસક આદિત્યની ઉપાધિ હતી તે આપેલી હતી. પરમ ઉપાસક આદિત્યની ઉપાધિ હતી એ લીધેલી હતી, કારણ કે સૂર્યના ઉપાસક હતા. અને ધરસેન શૈવ ધર્મનો. ઓકે, આ બેને બાદ કરી દઈએ એટલે બાકી બધા રાજા હતા તે શૈવ ધર્મ જ ફોલો કરતા હતા. એટલે જવાબ શું આવશે? ડી, 1, 2, 3 and 4. ધ્રુવસેન પ્રથમના સમયમાં કઈ જગ્યા પર જૈન સભાનું આયોજન કરી કલ્પસૂત્રનું પાઠન કરવામાં આવેલું હતું? ઓકે, સવાલ ધ્યાનથી સાંભળજો, કન્ફ્યુઝ થવાય એવો સવાલ છે. ધ્રુવસેન પ્રથમના સમયમાં કઈ જગ્યા પર જૈન સભાનું આયોજન કરી કલ્પસૂત્રનું પાઠન હતું તે કરવામાં આવેલું હતું? વલભી, આનંદપુર, ભરૂચ કે ગિરિનગર? 30 સેકન્ડની અંદર તમારે આન્સર છે તે આપવાનો છે. મગજની અંદર આન્સર છે તે વિચારો 30 સેકન્ડની અંદર. કે ધ્રુવસેન પ્રથમ હતો, બાકીની આપણે ડિસ્કસ કરી લઈએ. ધ્રુવસેન પ્રથમ હતો તે મહાન રાજા હતો. તે
લાટ, માળવા વગેરે પ્રદેશો હતા તે જીતેલા હતા. જ્યારે ધ્રુવસેન પ્રથમ છે તે કચ્છ જીતવા માટે જાય છે. તો કચ્છ જ્યારે જીતવા જાય છે તો કચ્છના યુદ્ધની અંદર તેનો પુત્ર છે, ધ્રુવસેનનો પુત્ર છે તે મૃત્યુ પામે છે, જેનું દુઃખ લાગે છે ધ્રુવસેનને. ધ્રુવસેનને એનું દુઃખ લાગે છે એના કારણે ધ્રુવસેન જે છે તે થોડો સદમામાં હોય જાય છે. દેવદાસ ટાઈપનું જીવન હતું તે જીવવા માંડ્યો હતો. કોઈ સાથે બોલવું નહીં, કાંઈ પણ નહીં, રાજતંત્ર જે રીતે ચાલે છે તે ચાલવા દેવાનું, પર્સનલ ઇન્ટરફિયર કંઈ ન કરવું, વગેરે વગેરે એક્સેટ્રા